આજ રોજ કોંગ્રેસ કાર્યાલય ખાતે NSUI ની એક મીટિંગ યોજવામાં આવી હતી, જેના ભાગ રૂપે MP થી બોલાવેલા ઇલેક્શન કમિટીના ઇન્ચાર્જ અમુલભાઈ ચોરસિયાએ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપીને વધુમાં વધુ NSUI માં જોડાવાની અપીલ કરી હતી. અને આ મીટિંગમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી ભાર્ગવ દવે, મયુર પટેલ, શ્રી જેશ નાયર, સલાઉદ્દીન કાઝી, મિહિર પાંચા, નબીર કાઝી, હિરલ પટેલ, અભિષેક ગઠિયા, ધવલ ટંડે, અનિલ પરમાર, જે વલસાડ જિલ્લાના તમામ હોદ્દેદારોએ હાજરી આપી હતી. PRO અમૃત ચોરસિયા હું, ઓર યહાં પર પૂરે ગુજરાત મેં NSUI કા લોકતાંત્રિક ઢંગ સે ચુનાવ હો રહા હૈ. હમારે કોંગ્રેસ કે માનની મહાસચિવ શ્રી રાહુલ ગાંધીજી કી સોચ હૈ કી જનતા કા પ્રતિનિધિ જનતા સે હોના ચાહિયે, ઉસી તરહ છાત્રો કા પ્રતિનિધિ છાત્રો સે હોના ચાહિયે. ઇસલિયે જો કોલેજ કે નિયમિત છાત્ર હૈ ઉનકો NSUI કા મેમ્બર બનાકર और उन्हीं के बीच से इलेक्शन कराकर, अभी तक सिलेक्शन होता था, अब इलेक्शन हो रहा है, चुनाव होगा, लोकतांत्रिक ढंग से होगा, वोट पड़ेगा और उसी आधार पर कॉलेज अध्यक्ष, फिर जिला अध्यक्ष, फिर प्रदेश अध्यक्ष और फिर राष्ट्रीय प्रतिनिधियों का भी चुनाव होगा. આજે વલસાડ જિલ્લા ખાતે NSUI ની એક મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં આવનારા દિવસોમાં આવનાર NSUI ના ઇલેક્શનોમાં કઈ રીતેની કાર્યપદ્ધતિ છે એ માટે આજે અમુલભાઈ ચોરસિયા MP થી અહીંયા NSUI વચ્ચે પધારેલે છે અને NSUI ના તમામ કાર્યકર્તાઓને કઈ રીતે ઇલેક્શન થશે એની માહિતગીરી અમને પૂરી પાડી છે. અને આવનારા સમયોમાં આપણી વચ્ચેનો નેતા, વિદ્યાર્થી નેતા કેવો હોવો જોઈએ એ આપણે જ નક્કી કરવાનો છે. આજ રોજ આ મિટિંગના આધારે કાલથી ફોર્મ મેમ્બરશીપ કરવાના દિવસો કોલેજમાં આવશે અને કોલેજમાં અમે NSUI માં જેમ ને જેમ વધારે પડતું મેમ્બરશીપ થાય એવી અમે ભાઈધારી હાથમાં લઈએ છીએ. જય હિન્દ.